બોટાદ જિલ્લા એસપી તેમજ ડીવાયએસપી ના સંપૂર્ણ માર્ગદર્શન હેઠળ બોટાદના પીઆઈ સોલંકીનો આજે ટ્રાફિકને લઈને સપાટો. બોટાદ શહેરના ટ્રાફિકને લઈને વારંવાર લોકોની ફરિયાદો ઉઠવા પામેલી છે, ત્યારે આજે બોટાદના પીઆઈ સોલંકી તેમજ તેમના સ્ટાફ દ્વારા બોટાદ શહેરના મુખ્ય માર્ગો પર ગેરકાયદેસર દબાણ કરી અને લારી ગલ્લા તેમજ પાથરના પાથરીને જગ્યાનું દબાણ કરતા લોકો સામે આજે બોટાદે સિંઘમ રૂપ જાણે ધારણ કર્યું હોય તેવું લાગ્યું છે. આપ જોઈ શકો છો તે પ્રમાણે બોટાદ શહેરના આ દ્રશ્યો. બોટાદ શહેરના મુખ્ય ટાવર રોડ, બોટાદ શહેરની મુખ્ય શાક માર્કેટ કે પછી બોટાદ શહેરનો દીનદયાળ ચોકથી સોની બજાર અને ટાવર રોડ તેમજ હીરા બજાર વાળો આ વિસ્તાર કે જ્યાં ગેરકાયદેસર દબાણકર્તાઓના દબાણ આજે પોલીસ દ્વારા દૂર કરવામાં આવી રહ્યા છે, તેમજ ગેરકાયદેસર દબાણ કરતા આવા 15થી વધુ ઇસમોની પણ પોલીસ દ્વારા અટકાયત પણ કરવામાં આવેલી છે અને અટકાયત બાદ પોલીસ દ્વારા ધોરણસરની કાર્યવાહી પણ હાથ ધરેલ છે, ત્યારે લોકોના માથાના દુખાવા સમાન ટ્રાફિકનો આ પ્રશ્ન કે જ્યાં લોકો દ્વારા ટ્રાફિકને લઈને વારંવાર રજૂઆત કરવામાં આવતી હતી, કારણ કે ટ્રાફિકને લઈને લોકો ખૂબ જ હેરાન અને પરેશાન પણ થઈ રહ્યા હતા, ત્યારે રોડ પરના આ પ્રમાણેના લારી અને ગલ્લા અને પાથરના વાળાના દબાણને લઈ અને રોડ ખૂબ જ સાંકડો થઈ જવાના કારણે વારંવાર અકસ્માતના બનાવો તેમજ માર્કેટની અંદર વધુ પડતી ગીર્દીના કારણે ખિસ્સા કાતરું તેમજ ચીલ ઝડપ કરનાર તસ્કરોને પણ ખૂબ જ કહી શકાય કે રાહત મળતી, કારણ કે ત્યાં ખિસ્સા કાપી અને ચીલ ઝડપ કરી અને તેમને પલાયન થવામાં ખૂબ જ સફળતા મળતી, કારણ કે ગર્દી અને ગીર્દીનો વધુ લાભ મળી શકતો. ત્યારે આજે બોટાદ પોલીસ દ્વારા ખૂબ જ પ્રશંસનીય કામગીરી હાથ ધરેલ છે, ત્યારે લોકોમાં પણ અવારનવાર ટ્રાફિક માટે દુકાન માલિકો જવાબદાર હોય તેવા આક્ષેપો પણ કરવામાં આવતા હતા, જેમાં અમારી પાસે જ્યાં સુધી માહિતી છે ત્યાં સુધી લોકો દ્વારા એવા પણ આક્ષેપો કરવામાં આવતા કે જેમાં બજારની અંદર દુકાનદારો અમુક દુકાનદારો કે જેઓ પોતાની દુકાનની આગળ લારી ગલ્લા કે પાથરણા રાખવાનું ભાડું પણ વસૂલ કરતા, ત્યારે નગરપાલિકા નીચે આવતો આ રોડ કે જ્યાં અમુક લોકો માટે રળવાનું એક સાધન પણ બની ગયું હોય તેમ પોતે ભાડું પણ વસૂલ કરતા, ત્યારે વારંવાર ટ્રાફિકને લઈને લોકોની આ ફરિયાદ આજે આ પ્રમાણેના ગેરકાયદેસર દબાણ કરતા ઇસમો પર પોલીસ દ્વારા તવાય હાથ ધરવામાં આવેલી છે, જેમાં જે લોકો ગેરકાયદેસર દબાણ કરતા તે લોકોને આજે અટકાયત પણ કરવામાં આવેલી છે, ત્યારે બોટાદ પોલીસ દ્વારા આજે પ્રશંસનીય કામગીરી કરવા માટે લોકો પણ અભિનંદન આપી રહ્યા છે, સાથે આ પ્રમાણેની પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવે તેવું લોકો પણ ઈચ્છી રહ્યા છે. ત્યારે આ બાબતે બોટાદ પીઆઈ ને પૂછતા અને ડીવાયએસપી ને પૂછતા આગામી દિવસોની અંદર પોલીસ દ્વારા આ પ્રમાણે લોકો માટે ટ્રાફિક ને પડતો આ પ્રશ્ન હલ કરવાને લઈ અને કામગીરી કરવામાં આવશે તેવું આપ્યું નિવેદન. બોટાદ શહેરમાં અત્યારે લગ્નગાળાની સિઝન ચાલે છે. બોટાદ શહેરની ટ્રાફિકની પરિસ્થિતિ પણ રોડ રસ્તાના કારણે વિકટ છે, એટલે બોટાદ શહેરના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સોલંકી સાહેબ પીએસઆઈ અને સ્ટાફ સાથે આ સિઝનમાં ચીલ ઝડપના, ચોરીના અને ટ્રાફિકને અડચણરૂપ થતા હોય તેવા ઇસમો વિરુદ્ધ આજે મીડિયાને સાથે રાખી અને આ કામગીરી કરવામાં આવેલી છે, અને આ કામગીરીથી રોડને નડતરરૂપ થતી હોય તેવી લારીઓ આડેધડ પાર્કિંગ કરીને રાખેલા હોય તેવા વાહનો એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી અને કામગીરી શરૂ કરવામાં આવેલ છે. આ કામગીરી ભવિષ્યમાં પણ સતત ચાલુ રહેશે અને આ કામગીરીથી ખીચાકાતરુંના ચોરીના જે બનાવો બને એ અટકે તે હેતુથી આ કામગીરી શરૂ કરવામાં આવેલ છે. આજરોજ મીડિયાના મિત્રોને સાથે રાખી અને બોટાદ શહેરમાં જે માથાના દુખાવા સમી કહેવાય ટ્રાફિકની સમસ્યા, એમાં જે મેઇન બજાર છે, પછી શાક માર્કેટ, સોની બજાર, લીમડા ચોક, ટાવર ચોક, આ બધા મેઇન બજારમાં અમો તથા અમારા બે પીએસઆઈ છે, પીએસઆઈ સાથે પોલીસ સ્ટાફના માણસો સાથે ટ્રાફિકની કામગીરી માટે
કામગીરી કરેલી છે. કુલ 283ના 17 કેસ કરેલ છે, 207ના 3 કેસ કરેલ છે. અને હાલમાં જે લગ્નની સિઝન ચાલી રહી છે, એ સિઝનમાં જે ચીલઝડપના ચોરીઓના જે બનાવ બને છે, ખીચા કાપવાના જે બનાવ બને છે, એ બનાવને અટકાવવા માટે અને વ્યવસ્થિત ટ્રાફિક રાબેતા મુજબ થાય, આમ પબ્લિકને તકલીફ ન પડે એ માટે આ કામગીરી કરવામાં આવેલી છે અને આ કામગીરી અમે કાયમી ચાલુ રાખવાના છીએ.